જય હિન્દ, વંદે માતરમ। તો ફ્રેન્ડ્સ, આજે આપણે ફોરેસ્ટમાં ઉપયોગી થાય તેવા પ્રશ્નો લઈને આવ્યા છીએ। 1 થી 50 જેટલા પ્રશ્નો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને રોજ આપણી ચેનલમાં તમને આવા વિડીયો જોવા મળશે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો। તો ચાલો શરૂ કરીએ। વિશ્વ જળ પ્લાવિત વિસ્તાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિશ્વ જળ પ્લાવિત વિસ્તાર દિવસ જે છે એ ક્યારે ઉજવવામાં આવે છે? તો 2 ફેબ્રુઆરીના દિવસે વિશ્વ જળ પ્લાવિત વિસ્તાર દિવસ ઉજવવામાં આવે છે। સજીવો ખોરાકમાંથી પ્રાપ્ત શક્તિની મદદથી કઈ શારીરિક ક્રિયા કરી શકશે? તો અહીંયા 4 ઓપ્શન આપેલા છે, ફક્ત પાચન, ફક્ત શ્વસન, ફક્ત ઉત્સર્જન। તો આપેલ તમામ જે છે એ શારીરિક ક્રિયા કરી શકશે। સજીવો ખોરાકમાંથી પ્રાપ્ત શક્તિની મદદથી જે છે એ શારીરિક ક્રિયા કરી શકશે। તો આપેલ તમામ જે છે એમાં રાઈટ આન્સર આવશે। મચ્છરની કેટલી જાતો છે? મચ્છરની જાતો જે છે એ કેટલી છે? તો 1500 જેટલી મચ્છરની જાતો હોય છે। તાજા પાણીમાં રહેતી માછલીની જાતો કેટલી છે? તો તાજા પાણીમાં રહેતી માછલીની જાતો જે છે એ કેટલી છે? તો 2300 જેટલી જે છે એ તાજા પાણીમાં રહેતી માછલીની જાતો હોય છે। જંગલી પશુઓના કરડવાથી કયો રોગ થાય છે? જંગલી પશુઓના કરડવાથી જે છે એ કયો રોગ થાય છે? તો હડકવા રોગ થાય છે જંગલી પશુઓના કરડવાથી। ફ્રેન્ડ્સ, તમે સાથે સાથે ટેસ્ટ આપતા જજો અને છેલ્લે તમને ખબર પડશે કે અમારા કેટલા સાચા પડ્યા। તો તમે સાથે સાથે જે છે એ આમાં જોતા રહેજો કે અમારા કેટલા સાચા પડે છે અને મને કોમેન્ટમાં તમે છેલ્લે જણાવજો। જોઈએ હવે છઠ્ઠો પ્રશ્ન। કયા પ્રાણીઓના અંગો તૂટી જાય તો નવા ઉગી શકે છે? તો કયા પ્રાણીઓ જે છે એના અંગો તૂટી જાય તો પણ નવા ઉગી શકે છે? તો તારા માછલી, કરચલા, ગરોળીની પૂંછડી, આ આપેલ તમામ જે છે એના અંગો તૂટી જાય તો પણ નવા ઉગી શકે છે। તબીબી પ્રેક્ટિસમાં કયા પ્રાણીનું પ્રતીક વપરાય છે? તબીબી પ્રેક્ટિસમાં કયા પ્રાણીનું પ્રતીક જે છે એ વપરાય છે? તો રાઈટ આન્સર આવશે સાપ જે છે એનું પ્રતીક વાપરવામાં આવે છે। ભારતીય અવકાશ અનુસંધાન કેન્દ્ર કયા નામે ઓળખાય છે? ભારતીય અવકાશ અનુસંધાન કેન્દ્ર જે છે એ કયા નામે ઓળખાય છે? તો ઈસરોના નામથી ઓળખાય છે। ઉતાવળે આંબા ના પાકે, આ કહેવતના સમાન અર્થવાળી બીજી કહેવત કઈ છે? ઉતાવળે આંબા ના પાકે, આ કહેવતની સમાન અર્થવાળી બીજી કહેવત જે છે એ નીચેનામાંથી કઈ છે? તો ધીરજના ફળ મીઠા। ઉતાવળે આંબા ન પાકે એની સમાન અર્થવાળી કહેવત જે છે એ ધીરજના ફળ મીઠા એ થશે। સૌથી વધુ ઝડપી પાંખો ફફડાવવા માટે કયું પક્ષી જાણીતું છે? કયું પક્ષી જે છે એ સૌથી વધુ પાંખો ફફડાવવા માટે જાણીતું છે? તો હમિંગ બર્ડ જે છે એ સૌથી વધુ પાંખો ફફડાવવા માટે જાણીતું પક્ષી છે। નિસ્યંદિત પાણીમાં કે તટસ્થ જલીય દ્રાવણમાં હાઇડ્રોજન આયનની સાંદ્રતા pH કેટલી હોય છે? તો 7 હોય છે। નીચેનામાંથી ગુજરાતમાં સૌથી લાંબી નદી કઈ છે? તો સાબરમતી જે છે એ સૌથી લાંબી નદી થશે। નોળિયાને કયા દેશમાં તેનું મૂળ રહેઠાણ માનવામાં આવે છે? નોળિયાનું કયા દેશમાં જે છે તેનું મૂળ રહેઠાણ માનવામાં આવે છે? તો આફ્રિકા દેશમાં જે છે એ નોળિયાનું રહેઠાણ માનવામાં આવે છે। રેકર્ડ પરથી અસલ અવાજ ઉત્પન્ન કરનારું સાધન એટલે? તો શું આવશે રાઈટ આન્સર? ગ્રામોફોન। રેકર્ડ પરથી અસલ અવાજ ઉત્પન્ન કરનારું સાધન જે છે એ ગ્રામોફોન છે। સાપ અને ઉભયજીવી પ્રાણીઓના શાસ્ત્રને શું કહેવાય છે? સાપ અને ઉભયજીવી પ્રાણીઓના શાસ્ત્ર જે છે હોય છે તેના અભ્યાસને શું કહેવામાં આવે છે? તો હર્પેટોલોજી કહેવામાં આવે છે। સાપ અને ઉભયજીવી પ્રાણીઓના અભ્યાસને જે છે એ હર્પેટોલોજી કહેવામાં આવે છે, ખાસ યાદ રાખજો। કયા પ્રાણીનું દૂધ સૌથી વધુ સમતોલ આહાર તરીકે ઓળખાય છે? કયા પ્રાણીનું દૂધ જે છે એ સૌથી વધુ સમતોલ આહાર તરીકે ઓળખાય છે? તો અહીંયા રાઈટ આન્સર આવશે ગાયનું દૂધ જે છે એ સૌથી વધુ સમતોલ આહાર તરીકે ઓળખાય છે। નીચેના પૈકી કઈ વાવ કપડવંજમાં આવેલ નથી? કપડવંજમાં જે છે એ કઈ વાવ આવેલી નથી નીચેનામાંથી? તો માધા વાવ જે છે એ કપડવંજમાં આવેલી નથી। બાકીની આ 3 જે છે, કુંકા વાવ, સિગર વાવ અને કાંઠાની વાવ, આ ત્રણેય જે છે એ કપડવંજ ખાતે આવેલી છે। રાત્રિ દરમિયાન જમીન વિસ્તારો પરથી સમુદ્ર વિસ્તારો તરફ વાતા પવનોને શું કહેવાય છે? તો રાત્રિ દરમિયાન જમીન વિસ્તારો તરફથી જે સમુદ્ર વિસ્તારો તરફ વાતા પવનો હોય છે તેને શું કહેવામાં આવે છે? તો જમીનની લહેરો કહેવામાં આવે છે।
નીચેનામાંથી દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ કયા જિલ્લામાં આવેલું છે? તો જામનગર જિલ્લામાં આવેલું છે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. કવિ કાંતનું પૂરું નામ જણાવો. કવિ કાંતનું પૂરું નામ જે છે એ શું છે? તો મણિશંકર રત્નજી ભટ્ટ છે. કવિ કાંતનું પૂરું નામ જે છે એ ખાસ યાદ રાખજો, મણિશંકર રત્નજી ભટ્ટ. નીચેનામાંથી કયું રાષ્ટ્રીય ઉદ્યાન ઓરિસ્સા રાજ્યમાં આવેલું છે? નીચે આપેલા રાષ્ટ્રીય ઉદ્યાનો જે છે એમાંથી કયું રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ ઓરિસ્સા રાજ્યમાં આવેલું છે? તો સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ ઓરિસ્સામાં આવેલું છે. ખાસ યાદ રાખજો, સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો ઓરિસ્સામાં આવેલું છે. નીચેનામાંથી કોણ દૈનિક 30 લાખ કેલરી ખોરાક મેળવે છે? નીચેનામાંથી કોણ જે છે એ દૈનિક એટલે કે દરરોજ 30 લાખ કેલરી ખોરાક મેળવે છે? તો બ્લુ વ્હેલ જે છે એ દરરોજ 30 લાખ કેલરી જેટલો ખોરાક મેળવે છે. કીડી મકોડા કેટલું વજન ઊંચકી શકે? કીડી મકોડા જે છે એ કેટલું વજન ઊંચકી શકે છે? તો અહીંયા રાઈટ આન્સર આવશે પોતાના વજન કરતાં 40 ગણું વજન જે છે એ કીડી મકોડા વધુ ઊંચકી શકતા હોય છે. તે પોતાના વજન કરતાં 40 ગણું વજન હોય તો પણ કીડી મકોડા જે છે એને ઊંચકી શકતા હોય છે. ગ્લોબલ વોર્મિંગની અસર ઓછી કરવાનો સહેલો ઉપાય કયો છે? ગ્લોબલ વોર્મિંગની અસર ઓછી કરવાનો સહેલો ઉપાય જે છે એ કયો છે? તો વૃક્ષ વાવેતર. વૃક્ષ વાવેતર જે છે એ ગ્લોબલ વોર્મિંગની અસર ઓછી કરવાનો સહેલો ઉપાય છે. વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ આ પંક્તિ કોની છે? વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ જે પંક્તિ જે છે એ કોની છે? તો ગંગા સતીની પંક્તિ છે. વીજળીના ચમકારે મોતીડા પરોવો એક પંક્તિ જે છે ખાસ યાદ રાખજો, ગંગા સતીની છે. ઝેરી દેડકાનું ઝેર કયા અંગમાં હોય છે? ઝેરી દેડકાનું ઝેર જે છે એ કયા અંગમાં હોય છે? તો એનું ઝેર જે છે ખાસ યાદ રાખજો, ચામડીમાં હોય છે. ઝેરી દેડકાનું ઝેર જે છે એ ચામડીમાં હોય છે. જોઈએ હવે 27મો પ્રશ્ન. વિશ્વમાં કુલ કેટલા ખંડો છે? વિશ્વમાં કુલ કેટલા ખંડો છે? તો 7 જેટલા ખંડો છે વિશ્વમાં. ભારતમાં સૌથી સામાન્ય પક્ષી કયું છે? સૌથી સામાન્ય પક્ષી કાગડો આવશે. કોના કાન વધુ મોટા હોય છે? નીચેનામાંથી કોના કાન જે છે એ સૌથી વધુ મોટા હોય છે? તો આફ્રિકન હાથી હોય છે જેના કાન જે છે એ સૌથી વધુ મોટા હોય છે. લુપ્ત થયેલ ડોડો પક્ષી કયા દેશમાં જોવા મળતું હતું? લુપ્ત થયેલું ડોડો પક્ષી જે છે એ કયા દેશમાં જોવા મળતું હતું? તો મોરિશિયસ ટાપુઓ પર જોવા મળેલું હતું. લુપ્ત થયેલું ડોડો પક્ષી જે છે એ મોરિશિયસ ટાપુઓ ઉપર જોવા મળતું હતું. ટૂંકા અંતર માટે સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? ટૂંકા અંતર માટે સૌથી વધુ ઝડપી દોડતું પ્રાણી જે છે એ નીચેનામાંથી કયું છે? તો ચિત્તો જે છે એ સૌથી વધુ ઝડપી દોડતું પ્રાણી થશે. વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? તો સહારાનું રણ જે છે એ વિશ્વનું સૌથી મોટું રણ છે. પૃથ્વીની સપાટીને વીંટળાઈને આવેલા આવરણના પ્રથમ આવરણનું નામ શું છે? પૃથ્વી સપાટીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણનું નામ શું છે? તો એનું નામ છે ક્ષોભાવરણ. ખાસ યાદ રાખજો, પૃથ્વીની સપાટીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણનું નામ જે છે એ ક્ષોભાવરણ છે. મુદાવરણને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મુદાવરણને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ઘનાવરણના નામથી ઓળખવામાં આવે છે. નીચેનામાંથી કયું પ્રાણી બ્રહ્મપુત્રા નદીના દલદલના ક્ષેત્રમાં જોવા મળે છે? તો ફ્રેન્ડ્સ અહીંયા રાઈટ આન્સર આવશે એકશિંગી ભારતીય ગેંડા જે છે એ બ્રહ્મપુત્રા નદીના દલદલના ક્ષેત્રમાં જોવા મળે છે. એટલે કે એની આજુબાજુના વિસ્તારમાં જે છે એ એકશિંગી ભારતીય ગેંડા જે છે એ જોવા મળે છે. ભારતમાં જમીન પરનો સૌથી વધુ ઝેરી સાપ કયો છે? ભારતમાં પૂછેલો છે અહીંયા, કે વિશ્વનો નથી પૂછેલો. ભારતમાં જમીન પરનો સૌથી વધુ ઝેરી સાપ જે છે એ કયો છે? તો કાળોતરો જે છે એ સૌથી વધુ થશે ભારતમાં. ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે કઈ તારીખે ઉજવવામાં આવે છે? ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે જે છે એ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો ખાસ યાદ રાખજો, 22મી મે જે છે 22 મે બાયોડાયવર્સિટી ડે તરીકે ઉજવવામાં આવે છે. હાઇકુ કાવ્ય પ્રકારની સૌથી નોંધપાત્ર બાબત કઈ છે? હાઇકુ કાવ્ય પ્રકારની સૌથી નોંધપાત્ર બાબત જે છે એ કઈ છે? તો ચિત્રાત્મકતા જે છે એ હાઇકુ કાવ્ય પ્રકારની સૌથી નોંધપાત્ર બાબત છે. અને હાઇકુમાં મિત્રો 17 અક્ષરો હોય છે.
જલાવરણ પૃથ્વી સપાટીનો આશરે કેટલા ટકા ભાગ રોકે છે? જલાવરણ જે છે પૃથ્વી સપાટીનો કેટલા ટકા ભાગ રોકે છે? તો 71% જેટલો ભાગ રોકે છે જલાવરણ. કઈ માછલી જે પાણીની બહાર કેટલાય દિવસો સુધી જીવિત રહી શકે છે? કઈ માછલી જે છે એ પાણીની બહાર પણ કેટલાય દિવસો સુધી જીવિત રહી શકે છે? તો એશિયાની મેઢક માછલી જે છે એ પાણીની બહાર પણ કેટલાય દિવસો સુધી જીવતી હોય છે. ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર ઉપર કોનો પડછાયો પડે છે? ચંદ્રગ્રહણ જ્યારે થાય છે ત્યારે ચંદ્ર ઉપર કોનો પડછાયો પડતો હોય છે? તો પૃથ્વીનો પડછાયો જે છે એ ચંદ્રગ્રહણ દરમિયાન પડતો હોય છે. પૃથ્વી પરના સૌથી મોટા વૃક્ષનું અંદાજિત વજન કેટલું છે? પૃથ્વી પરના સૌથી મોટા વૃક્ષનું અંદાજિત વજન જે છે એ કેટલું છે? તો 2000 ટન જેટલું છે. જલદાપાડા અભયારણ્ય મુખ્યત્વે કયા વન્ય પ્રાણીઓ છે? જલદાપાડા અભયારણ્યમાં મુખ્યત્વે કયા વન્ય પ્રાણીઓ જોવા મળે છે? તો ગેંડા અને વાઘ જે છે એ જલદાપાડા અભયારણ્યમાં જોવા મળે છે. યુનેસ્કોનું વડુમથક ક્યાં આવેલું છે? તો યુનેસ્કોનું વડુમથક જે છે એ ક્યાં આવેલું છે? તો પેરિસ ખાતે આવેલું છે યુનેસ્કોનું વડુમથક. ગ્રીનિચ કયા દેશમાં આવેલું છે? ગ્રીનિચ કયા દેશમાં આવેલું છે? તો ઇંગ્લેન્ડમાં આવેલું છે ગ્રીનિચ. વન્ય પ્રાણી સપ્તાહ ક્યારે ઉજવવામાં આવે છે? વન્ય પ્રાણી સપ્તાહ જે છે એ ક્યારે ઉજવવામાં આવે છે? શું આવશે રાઈટ આન્સર આમાં? 2 ઓક્ટોબરથી 8મી ઓક્ટોબર જે છે એ વન્ય પ્રાણી સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે. 21મી માર્ચે કયો દિવસ મનાવવામાં આવે છે? 21મી માર્ચે કયો દિવસ જે છે એ મનાવવામાં આવે છે? તો વિશ્વ વન દિવસ જે છે એ 21 માર્ચે મનાવવામાં આવે છે. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ ક્યાં આવેલું છે? તો આસામમાં આવેલું છે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. ખાસ યાદ રાખજો, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન જે છે ક્યાં આવેલું છે? આસામમાં આવેલું છે. પૃથ્વી પરના મોટા ભાગના ડાયનોસર કયો ખોરાક લેતા હતા? પૃથ્વી પરના મોટા ભાગના ડાયનોસર પૂછેલા છે અહીંયા. તો મોટા ભાગના ડાયનોસર જે છે એ શાકાહારી હતા. બિરજુ મહારાજ કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? બિરજુ મહારાજ જે છે એ કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? તો કથક નૃત્ય સાથે સંકળાયેલા છે. તો ફ્રેન્ડ્સ, આ તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા 50માંથી કેટલા સાચા પડ્યા છે તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો, હવે મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. દરરોજ જીકેના વિડીયો જોવા માટે આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરો.